हेलो स्टूडेंट्स, नव लेक्चर स्टार्ट करिए छे अने ए छे फेराडेना नियमों। फेराडेना नियमों परीक्षाની દ્રષ્ટિએ બહુ જ અગત્યના અને આપણે દાખલા ગણવા હોય તો ફેરાડેના નિયમ પર આધારિત દાખલા ગણીએ છે, એ રીતે પણ તેનું મહત્વ બહુ વધારે છે। ફેરાડે એ પોતે વૈજ્ઞાનિક છે, એમણે જુદા જુદા પદાર્થોના જલીય દ્રાવણ લીધા, એ પદાર્થોને પીગળેલા સ્વરૂપમાં પણ લીધા અને ઘણા બધા પ્રયોગોને અંતે કેટલાક નિયમો તારવ્યા અને એ નિયમોને ફેરાડેના નિયમો તરીકે ઓળખવામાં આવે છે। એક શબ્દ વારંવાર આવ્યા કરે છે અને એ છે વિદ્યુત વિભાજ્ય। તો આપણે વિદ્યુત વિભાજ્યનો મતલબ જાણી લઈએ। ઉદાહરણ તરીકે હું લઉં છું NaCl, એને પાણીમાં ઓગાળું તો Na+ અને Cl- આવા આયનો છૂટા પડે। कदाच आ घन स्वरूप में हाई टेम्परेचर आपीने पीगाड़वामां आवे तो पण तेमांथी Na+ लिक्विड Cl- लिक्विड एवं प्राप्त थाय। एटले के जो पदार्थ मांथी आयनो छूटा पड़ी सकता होय, पदार्थ मांथी आयनो छूटा पड़ी सकता होय तो ते पदार्थ ने विद्युत विभाज्य कहेवाय। बराबर, टूंक में विद्युत ने कारण विभाजन थतु होय એને કહેવાય છે વિદ્યુત વિભાજ્ય। મારી પાસે એક પદાર્થ છે C6H12O6, એને પાણીમાં ઓગાળો તો C H અને O એવા છૂટા પડતા નથી, તો આ જે પદાર્થ છે એને વિદ્યુત અવિભાજ્ય તરીકે ઓળખવામાં આવે છે। ઓકે, નિયમને પછી વિચારીશું, પહેલા શું કહેવા માંગે છે પહેલા સમજી લઈએ અને એ સમજ્યા પછી નિયમ ઉપર ધ્યાન આપીશું। उदाहरण तरीके मारी पास है आ एक कोषमा प्रक्रिया है। मान लो के यहां आ चांदी नो विद्युत ध्रुव है, आ पण चांदी है, द्रावण में Ag+ नो जत्थो है, इलेक्ट्रॉन पसार थाय छे, आ पट्टी पर विद्युत नो जत्थो आवे, इलेक्ट्रॉन ऋणभारी है, ऋणभारी थवाना कारण Ag+ आनी तरफ आकर्षाशे तो Ag+ जे जलीय माध्यम में छे एक इलेक्ट्रॉन मेळवे अने ए जी सॉलिड तरीके आनी पर जमा थई जाय। एक मोल इलेक्ट्रॉन ना उपर नो विद्युत नो जत्थो एने कहेवाय छे एक फेराडे। समीकरण एवुं कहे छे के एक फेराडे विद्युत नो जत्थो पसार करिए तो चांदी केटलुं प्राप्त थाय, एक मोल। अहींया कई नथी एटले गणवानुं एक मोल, तो एक फेराडे पसार करो तो एक मोल, बे फेराडे पसार करो तो बे मोल, त्रण फेराडे पसार करो तो त्रण मोल। तो कहेवानो मतलब ए छे के विद्युतनो जत्थो वधारे पसार करिए तो निपजो वधु प्राप्त थाय, विद्युतनो जत्थो ओछो पसार करिए तो निपज आपणने ओछी प्राप्त थाय। तो अहींया छे W प्रपोर्शनल टू Q, क्यू विद्युतनो जत्थो छे अने W शुं छे विद्युत ध्रुव पर प्राप्त थती निपजनो जत्थो। तो विद्युत ध्रुव पर प्राप्त थती निपजनो जत्थो कोषमांथी पसार करेला विद्युत जत्थाना समप्रमाणमां छे। तो जुओ, विद्युत ध्रुव पर थती प्रक्रियानो जत्थो कोषमांथी पसार करेला विद्युतना जत्था पर आधारित छे। क्लियर? ओके, बीजुं छे के जुदा जुदा विद्युत विभाजनीय, હવે જુદા જુદા વિદ્યુત વિભાજનીય કહ્યું છે એટલે કે બે જુદા જુદા પદાર્થોના દ્રાવણ લઈ લઈએ। ઉદાહરણ આપું છું, હમણાં એમાં દ્રાવણ કે પીગળિત બેમાંથી કઈ લઈ શકાય, ચલો ધ્યાન આપી લો। દાખલા તરીકે આપણે ત્રણ પાત્ર લઈ લઈએ છે, પાત્ર નંબર 1, 2 અને 3। આની અંદર માનો કે NaCl નું પીગળેલું સ્વરૂપ છે, આની અંદર CaCl2 નું પીગળેલું સ્વરૂપ છે, આની અંદર AlCl3 નું પીગળેલું સ્વરૂપ છે। ત્રણેયને હું શ્રેણીમાં જોડી દઉં છું, આ જે પ્લસ અને આ જે માઇનસ શ્રેણીમાં જોડેલા છે અને સમાન વિદ્યુત જથ્થો પસાર કરું છું। માની લો કે હું એક ફેરાડે જેટલો
विद्युत नो जत्थो पसार करूं छु तो पिगाड़ेलु स्वरूप छे एक फेराडे जत्थो पसार करो छु अहींया सोडियम जमा थाय अहींया कैल्शियम जमा थाय अहींया एल्युमिनियम जमा थाय सोडियम केटलू जमा थशे तो के 23 ग्राम कैल्शियम केटलू जमा थशे तो के 20 ग्राम एल्युमिनियम केटलू जमा थशे तो के 9 ग्राम मनमां प्रश्न थाय के साहेब विद्युत नो जत्थो तो एक सरखो पसार कर्यो जेटलो एक फेराडे अहींया पसार करीए एटलो ज एक फेराडे अहींया पसार कर्यो एटलो ज एक फेराडे अहींया पसार कर्यो एक छे एम केवी रीते कहेवाय श्रेणीमां जोडेलुं छे माटे बधाना एनोड अने बधाना कैथोड ने एक साथे जोड़ी दीधेला छे एक श्रेणीमां परिणामे जेटलो विद्युत नो जत्थो अहींया पसार करीए एटलो ज अहींया थाय अने एटलो ज अहींया थाय त्रणे त्रण नी अंदर मे पदार्थो जुदा जुदा राख्या छे तो अहींया 23 ग्राम मळ्युं 20 ग्राम मळ्युं 90 ग्राम मळ्युं तो केम तेनुं कारण ए छे के सोडियम नो तुल्य भार 23 ग्राम छे कैल्शियम नो तुल्य भार 20 ग्राम छे एल्युमिनियम नो तुल्य भार 9 ग्राम छे मनमां प्रश्न थाय के सर आ तुल्य भार जुदा जुदा छे खबर केवी रीते पड़े ए समजावानुं बाकी छे हमणां समजावुं छुं પણ અત્યારે એટલું યાદ રાખો કે દરેકના તુલ્યભાર જુદા જુદા છે તો જેનો તુલ્યભાર ઓછો છે એ ઓછું મળ્યું એના કરતા આનો તુલ્યભાર વધારે છે એના કરતા વધારે મળ્યું એના કરતા આનો તુલ્યભાર વધારે છે એ વધારે પ્રાપ્ત થયું ટૂંકમાં જુદા જુદા વિદ્યુત વિભાજન કોષ હું લઉં એમાંથી સમાન વિદ્યુત જથ્થો પસાર કરવામાં આવે તો વિદ્યુત ધ્રુવ ઉપર પ્રાપ્ત થતી નિપજ છે એ કોની પર આધારિત છે તેના તુલ્યભારના સમપ્રમાણમાં જો તુલ્યભાર વધારે છે તો નિપજ આપણને વધારે મળશે તુલ્યભાર ઓછો છે તો નિપજ આપણને ઓછી મળશે તુલ્યભાર એના માટે શબ્દ વાપરેલો છે રાસાયણિક તુલ્યભાર તમે એકલું તુલ્યભાર વાપરો તો પણ ચાલે રાસાયણિક તુલ્યભાર વાપરો તો પણ ચાલે બરાબર તો જો જુદા જુદા વિદ્યુત વિભાજનીય માંથી એક વિદ્યુત વિભાજનીય આ છે બીજો વિદ્યુત વિભાજનીય આ છે ત્રીજો વિદ્યુત વિભાજનીય આ છે જુદા જુદા વિદ્યુત વિભાજનીયમાંથી સમાન વિદ્યુતનો જથ્થો આપણે દરેકમાંથી શું પસાર કર્યું એક ફેરાડે વિદ્યુતનો જથ્થો પસાર કરતા વિદ્યુત ધ્રુવ પર મળતો તે પદાર્થ વિદ્યુત ધ્રુવ પર મળતો જથ્થો તે પદાર્થના રાસાયણિક તુલ્યભારના સમપ્રમાણમાં છે એટલે અહીંયા સોડિયમ પ્રાપ્ત થયું અહીંયા કેલ્શિયમ પ્રાપ્ત થયું અહીંયા એલ્યુમિનિયમ પ્રાપ્ત થયું તો જેનો જેટલો તુલ્યભાર હતો એ પ્રમાણે આપણને નિપજ પ્રાપ્ત થાય છે હવે સવાલ એ થયો કે રાસાયણિક તુલ્યભાર કોને કહેવાય તો આટલો નોંધ કરી લો પછી આપણે રાસાયણિક તુલ્યભારની વાત કરી લઈએ તો પ્રશ્ન એ થયો કે રાસાયણિક તુલ્યાંક છે શું તો રાસાયણિક તુલ્યભાર અથવા રાસાયણિક તુલ્યાંક એનો મતલબ આવો છે કે ધાતુનું પરમાણ્વીય દળ છેદમાં ધાતુ આયનનું રિડક્શન કરવા માટે જરૂરી ઇલેક્ટ્રોનની મૂળ સંખ્યા આપણે વારાફરતી ઉદાહરણ લઈએ એટલે તરત ખ્યાલ આવી જશે ઉદાહરણ તરીકે મને પૂછેલું છે કે મેગ્નેશિયમનો તુલ્યભાર મેગ્નેશિયમનો તુલ્યભાર ગણવો હોય તો મેગ્નેશિયમની સહજતા કેટલી આવે બે આવે જો મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન મેળવે તો એમજીમાં રૂપાંતર પામે તો ઇલેક્ટ્રોન કેટલા જોઈએ બે જોઈએ તો અહીંયા લખું છું એમજીનો પરમાણ્વીય દળ એમજીનું પરમાણ્વીય દળ છેદમાં ઇલેક્ટ્રોન કેટલા આવ્યા બે એટલે અહીંયા બે વડે ભાગી નાખું છું મેગ્નેશિયમનું પરમાણ્વીય દળ છે 24 ગ્રામ પ્રતિ મોલ
चौबीस भाग्या बे एटले केटला आवे बार बराबर। हवे मनमां प्रश्नो थाय के साहेब खबर केवी रीते पड़े के आ चौबीस आवे, तो नॉर्मली परमाणवीय दल ये तमने आपेलू होय, एन आपेलू ना होय, तो एन केवी रीते खबर पड़े? तो थोड़ो याद राखो, पहला समूह नु तत्व आवे लिथियम सोडियम पोटेशियम रुबिडियम सीजियम फ्रांसियम बराबर, पहला समूह नु छे मारे एन बराबर एक याद रही गयू। बीजो समूह छे बीई एम जी सी ए बी एस आर बीजो समूह छे, तो एन बराबर केटला आया बे। आपणे एल्युमिनियम लईए, एल्युमिनियम नो तुल्य भार, तो एल्युमिनियम नो परमाणु दल, एल्युमिनियम नो परमाणवीय दल ए छे 27 એકમ છે તેનો ગ્રામ, આપણ કેટલો આવ્યો ગ્રામ તુલ્ય ભાર। હવે એલ્યુમિનિયમ જે છે એ કયા સમૂહનું તત્વ છે? સમૂહ 13 નું તત્વ છે, સમૂહ 13 નું તત્વ છે, એટલે 10 બાદ કરો તો ઇલેક્ટ્રોન કેટલા આવ્યા 3, તો સંયોજકતા કક્ષામાં Al3+ 3 ઇલેક્ટ્રોન આવશે, અહીંયા બન્યું L 3 ઇલેક્ટ્રોન છે તો 3 વડે ભાગી નાખો તો આટલા બરાબર 27 ભાગ્યા 3 बराबर शू आवशे 9 ग्राम। तो एल्युमिनियम नो तुल्य भार आवी गयो 9 ग्राम। तुल्य भार माटे आवुं पण कही शकाय के जो 96500 कूलम विद्युत जत्थो पसार करवाथी प्राप्त થતો ધાતુનો જથ્થો એટલે કે વજન। આ રીતે તમે વિચારવા જાઓ તો પણ આપણને એવું પ્રાપ્ત થઈ શકે, વસ્તુ આની જ આવશે। તો કેવી રીતે તમે સમજો, માનો કે મારી પાસે એર છે, એર 3 પ્લસ 3 ઇલેક્ટ્રોન, અહીંયા મૂકી છે મેં એલ્યુમિનિયમ, એક ઇલેક્ટ્રોન એની ઉપરનો વિદ્યુતનો જથ્થો કહેવાય 1 ફેરાડે, અહીંયા 3 છે માટે શું મૂકાય 3 ફેરાડે। આપણે 96500 લખવા નથી, હું અત્યારે લખું છું 1 ફેરાડે, પેલો પણ લઈશ 1 ફેરાડે બરાબર। 1 ફેરાડે વિદ્યુત જથ્થો પસાર કરવાથી પ્રાપ્ત થતો ધાતુનો જથ્થો બરાબર એને કહેવાય છે તુલ્ય ભાર। અહીંયા 3 ફેરાડે પસાર કરો તો એલ્યુમિનિયમ મળે છે 27 ગ્રામ, એક મોલ એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમ નો પરમાણુ ભાર છે 27 ગ્રામ પ્રતિ મોલ। આ સમીકરણ એવું કહે છે કે 3 ફેરાડે વિદ્યુત જથ્થો પસાર કરો તો 27 ગ્રામ એલ્યુમિનિયમ મળે, તો 1 ફેરાડે પસાર કરો તો કેટલું મળે? તો 27 ભાગ્યા 3 બરાબર 9, એ જ વસ્તુ આવી ગઈ। સારું, મેં હમણાં કુલમ લીધું હતું, મારે કુલમના ધ્યાનમાં લઈને કામ કરવું છે। तो याद रखो 1 फेराडे बराबर 96500 कूलम, कूलम पण कहेवाय। હવે મારે આના રેફરન્સમાં વાત કરવી છે તો સમીકરણ ફરી લખું છું, Al3+ 3 ઇલેક્ટ્રોન, અહીંયા છે એલ્યુમિનિયમ 3 એટલે મૂક્યા 3 ગુણ્યા 1 ઇલેક્ટ્રોન છે માટે 1 ફેરાડે, 1 ફેરાડે બરાબર કેટલા થયા 96500 કુલમ, તો અહીં મૂકું છું 96500 કુલમ બરાબર। એલ્યુમિનિયમ એક જ છે એટલે કે 1 મોલ એલ્યુમિનિયમ છે, 1 મોલ એલ્યુમિનિયમ પરમાણુ ભાર કેટલો થયો 27 ગ્રામ, તો આટલા બરાબર કેટલા થયા 27 ગ્રામ। તો કે 3 ગુણ્યા 96500 કુલમ પસાર કરવાથી 27 ગ્રામ એલ્યુમિનિયમ મળે, તો 96500 એ કેટલું મળે? જવાબ એનો જ આવવાનો છે ને, 96500 ગુણ્યા 27 છેદમાં 3 ગુણ્યા 96500 આ ગયા 27 ભાગ્યા 3 આવી ગયા। તો રાસાયણિક તુલ્યાંક અથવા રાસાયણિક તુલ્ય ભાર
ने आपणे आ रीते विचारीशुं के धातुनु परमाणुय दल छेदमा धातु आयननु रिडक्शन करवा माटे जरूरी इलेक्ट्रॉननी मोल संख्या आ रीते पण याद राखो। का तो एक फेराडे विद्युत जत्थो पसार करवाथी प्राप्त थतो धातुनो जत्थो एम याद नथी रहेतो तो आवुं याद राखो 9500 कूलम विद्युत जत्थो पसार करवाथी प्राप्त थतो पदार्थनो जत्थो एने कहेवाय छे रासायणिक तुल्यांक अथवा तुल्यभार। पण एक बीजी पण व्याख्या कही दऊं छुं अने ए छे वीज रासायनिक तुल्यांक। तो रासायनिक तुल्यांक अने वीज रासायनिक तुल्यांक में फेर छे। वीज रासायनिक तुल्यांक एनो मतलब एवो छे के एक कूलम पसार करवाथी प्राप्त थतो धातुनो जत्थो जेम के आ समीकरण माटे वारे लखवू छे तो 3×96500 पसार करो तो केटला वाले 27 ग्राम। तो आज काम करी लईए 3×96500 कूलम विद्युत जत्थो पसार करवाथी 27 ग्राम एयर मळे। देरफोर एक कूलम पसार करवाथी केटलू मळे तो शुं बने 1×27/3 अने शुं आव्यु 96500 बराबर 27/3 એટલે શું આવે 9 આવે એટલે મેં મૂક્યા 9 અહીં કેટલા મૂક્યા 96500 અને બરાબર જે આવે તે જો તો અહીં આપણે એવું કહી શકીએ 9 ગ્રામ તો તુલ્યભાર છે જ 96500 કોણ છે કુલમ છે તો કે તુલ્યભારને 96500 વડે ભાગી નાખો તુલ્યભારને 96500 વડે ભાગી નાખો અને જે આપણને જવાબ મળે એ જવાબનો શું કહેવાય વીજ રાસાયણિક તુલ્યાંક। रासायनिक तुल्यांक अने वीज रासायनिक तुल्यांक में तमने खबर पड़ी गई हशे बराबर इजीली वस्तु छे समझ पड़ी जावी छे। चलो आ भाग नोट कर लो पछी नवो शीखवाड़ो आगळ लईए। जे फेराडे एवुं कहीए छीए ते फेराडे छे शुं तो फेराडे वैज्ञानिकनुं नाम छे एफ ए संग्रह छे एक मोल इलेक्ट्रॉन द्वारा वहन पामतो विद्युतनो जत्थो। अपनी पास एक मोल इलेक्ट्रॉन हो एक मोल एट के 6.022 × 10⁻²। 6.022 × 10⁻²। एक मोल इलेक्ट्रॉन द्वारा वहन पामत विद्युत ना जत्थो एने कहवा एक फेराडे। हम एक मोल द्वारा ने पर मारी पास एक इलेक्ट्रॉन हो गणव पड़े कि एक इलेक्ट्रॉन पर विद्युत ना जत्थो के याद रखो 1.602 × 10⁻¹⁹ कूलम। तो एक इलेक्ट्रॉन ऊपर आटलो विद्युत जत्थो हो तो एक मोल ऊपर केटलो हो एक मोल એટલે 6.022 × 10⁻²³ गुणाकार करी नाखो तो किंमत आटली आवशे नजीकनी किंमत 96500 कूलम। पर दाखला गणवानी अंदर आनो पण उपयोग करवामां आवे छे लगभग किंमत नजीकनी छे आ मूको तो पण जवाब साचो गणाय आ जवाब पण साचो ज कहेवाय। ओके हवे कूलम एटले शुं तो कूलम टी सेकंडमां आई एम्पियर विद्युत प्रवाह पसार करवामां आवे तो विद्युतना जत्थाने क्यू कूलम कहेवाय q = i × t। आ सूत्रने बराबर याद राखजो वारंवार तेनी जरूर पड़शे दाखला गणवा माटे आ कॉन्सेप्ट तमारा मगजमां क्लियर होवो जोईए। पछी नाना एमसीक्यू तरीके पूछी शकाय के धातुना व्यापारी उत्पादननी अंदर કેટલા એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ઉપયોગ કરવામાં આવે છે તો 5000 એમ્પિયર 5000 એમ્પિયર એટલે કે લગભગ 0.518 ફેરાડે બરાબર નોંધ કરો બરાબર ભાગો મળે કરવાનું છે।